જય શ્રી કૃષ્ણ ડિયર સ્ટુડન્ટ્સ, રસાયણ વિજ્ઞાનના પરિવારમાં તમારું સ્વાગત છે. આપણે પરિવાર જ કહેવાય ને. આપણે પીરિયોડિક ટેબલમાં બધાને શું કહીએ છીએ? આપણે ફેમિલી કહીએ છીએ ને. ઇંગ્લિશમાં ફેમિલી જ કહેવાય. જે તમે સમૂહ 15 અત્યારે ભણો છો તો એને શું કહેવાય? ગ્રુપ 15, એટલે કે ફેમિલી 15માં બધા એક જ ફેમિલીના મેમ્બર આવે. બધા નાઇટ્રોજન, જે ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની, બિસ્મથ, બધા એક ફેમિલીના મેમ્બર કહેવાય. એમ આપણે બધા કેમિસ્ટ્રી ફેમિલી. ચાલો, તો લાસ્ટ લેક્ચરમાં આપણે શું જોયું હતું? રસાયણ વિજ્ઞાનમાં સ્પેશિયલી સમૂહ 15માં છેલ્લે HNO3 ક્યાં જોયું? હા, એમોનિયામાં રાસાયણિક ગુણધર્મોમાં સ્પેશિયલ જીનીટ માટે જે 3 રિએક્શન લખાવી હતી, એમાં મિલોન્સ બેઝ અને નેસ્લર રિએજન્ટવાળી એક પ્રક્રિયા, અને એક પ્રક્રિયા હતી ક્લોરોપ્લેટિનિક એસિડવાળી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જીનીટ માટે કહી શકાય. પછી એના ઉપયોગો છે એ જાતે કરવાના છે. ઉપયોગોમાં પણ અમુક વર્ડ છે એ સાવ તમારા માટે નવીન હશે, પણ કોઈ ડાઉટ તો લખતું નથી. હંમેશાની જેમ અમુક 2-3 સ્ટુડન્ટ છે એ ડાઉટ લખે છે અને ઘણી વખત છે એ મેસેજ પણ કરે છે. તો જો કંઈ ક્વેશ્ચન હોય તો એ મૂકવા, એમાં કંઈ વાંધો નહીં. ચલો, પછી બીજી વાત કરીએ. એ જ રીતે નાઇટ્રોજનના ઉપયોગોમાં અમુક 2-3 શબ્દ છે એ અલગ છે, થોડાક નવીન છે, ન સમજાતા હોય એવા છે. તો એ ડાઉટ તો લખો. જો અહીંયા માઇક છે એ મારું પ્રોબ્લેમ કરે છે. ઓકે, ચાલો, તો આપણે નાઇટ્રોજનના ઓક્સાઇડ. ઓક્સાઇડ્સ ઓફ નાઇટ્રોજન. નાઇટ્રોજનના બધા ઓક્સાઇડ આપણે પહેલાથી લખીએ. N2O, N2O3, NO2, N2O4 અને N2O5. આટલા ઓક્સાઇડ છે. N2O, NO, N2O3, NO2, N2O4 અને N2O5. બધાની ઓક્સિડેશન અવસ્થા આપણે લખીએ કૌંસમાં. ઓક્સિજનની કેટલી થાય? -2. ઓક્સિજનની કેટલી? -2. તો આની કેટલી થવી જોઈએ? +2. તો એક નાઇટ્રોજનની કેટલી થાય? +1. એ જ રીતે -2 નાઇટ્રોજનની +2, -6 +6 બે નાઇટ્રોજનની +6 થઈ, તો એક નાઇટ્રોજનની +3, -4 +4, -8 +8 +4. નહીં તો 1 2 3 4 5 ન થાય. ઓકે, નાઇટ્રોજન પેન્ટોક્સાઇડ -10 +10 એટલે કેટલી થશે? +5. તો આ નાઇટ્રોજનના ઓક્સાઇડ અને તેની ઓક્સિડેશન અવસ્થા. હવે બધાને આપણે નામ લખવા હોય, રાસાયણિક નામ લખવા હોય. શું રાસાયણિક નામમાં શું હોય? તમને જે તે સમયે આપણે કીધેલું છે કે જેવું દેખાય એવું બોલવાનું હોય. શું બોલવાનું? જેવું દેખાય એવું બોલવાનું હોય. તો અહીંયા આપણે રાસાયણિક નામ લખીએ. કેટલા નાઇટ્રોજન દેખાય છે? 2 નાઇટ્રોજન, 1 ઓક્સિજન છે. તો ડાય નાઇટ્રોજન ઓક્સાઇડ. નાઇટ્રોજન ઓક્સાઇડ. જો અહીંયા હું શોર્ટમાં લખું છું ડાય નાઇટ્રોજન ઓક્સાઇડ. તે જ રીતે આમાં 1 નાઇટ્રોજન, 1 ઓક્સિજન. નાઇટ્રોજન મોનોક્સાઇડ. 2 નાઇટ્રોજન, 3 ઓક્સિજન. ડાય નાઇટ્રોજન ટ્રાયોક્સાઇડ. એ જ રીતે નાઇટ્રોજન ડાયોક્સાઇડ. ડાય નાઇટ્રોજન 4 હોય તો શું કહેવાય? ટેટ્રા. ડાય નાઇટ્રોજન ટેટ્રોક્સાઇડ. ડાય નાઇટ્રોજન પેન્ટોક્સાઇડ.
રાસાયણિક નામ 2 નાઇટ્રોજન છે 1 ઓક્સિજન છે તો ડાય નાઇટ્રોજન ઓક્સાઇડ, નાઇટ્રોજન મોનોક્સાઇડ, ડાય નાઇટ્રોજન ટ્રાયોક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ, ડાય નાઇટ્રોજન ટેટ્રોક્સાઇડ, ડાય નાઇટ્રોજન પેન્ટોક્સાઇડ. તો આ વાત થઈ એના રાસાયણિક નામ. આઈયુપીએસસી નામ લખવા હોય તો કઈ રીતે લખી શકાય? આ બધાના આઈયુપીએસસી નામ. એટલે આમ તમારે સ્ટોક નોટેશન પદ્ધતિમાં આવતું એના જેવું, એ જ નહીં પણ એના જેવું. દાખલા તરીકે આનું નામ આપણે લખવું છે, એટલે હું અહીંયા લખતો નથી, તમને કહી દઉં છું, ટેક્સ્ટ બુકમાં છે જ. આ નાઇટ્રોજન છે એની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? +1. તો આપણે નામ શું થાય? નાઇટ્રોજન, પછી કાઉન્સમાં એની રોમન નાકમાં ઓક્સિડેશન અવસ્થા લખવાની અને પછી ઓક્સાઇડ. હા, એક ડેમો આપણે લખીએ. આઈયુપીએસસી નામ માટે કોનું? N2O નું આઈયુપીએસસી નામ લખવું હોય, N2O, તો શું થાય? નાઇટ્રોજન 1 ઓક્સાઇડ, આવું એનું આઈયુપીએસસી નામ થશે. નાઇટ્રોજન 1 ઓક્સાઇડ. બ્રેકેટમાં એની ઓક્સિડેશન અવસ્થા રોમનમાં, કેપિટલ રોમનમાં લખવાની છે. તો હવે બધાના આઈયુપીએસસી નામ છે એ તમને આવડે, તમે બધા હોશિયાર જ છો. તો N2O એટલે નાઇટ્રોજન 1 મોનોક્સાઇડ, પછી નાઇટ્રોજન 2 મોનોક્સાઇડ, નાઇટ્રોજન 3 મોનોક્સાઇડ, નાઇટ્રોજન 4 મોનોક્સાઇડ, નાઇટ્રોજન 4 મોનોક્સાઇડ, નાઇટ્રોજન 5 મોનોક્સાઇડ. સોરી, એટલે ઓક્સાઇડ બધામાં. નાઇટ્રોજનના ઓક્સાઇડ બધા નાઇટ્રોજન અને ઓક્સાઇડ, અને વચ્ચે એની ઓક્સિડેશન અવસ્થા 1 2 3 4 5. ચાલો, તો હવે બધા નાઇટ્રોજન છે એની ભૌતિક અવસ્થા, બધાના રંગની વાત કરીએ. આના આજે બીજા નામ લખો N2O, જો એ નોટ કરજો, લખી લેજો. N2O ને શું કહેવાય? નાઇટ્રસ ઓક્સાઇડ. અને NO છે તેને નાઇટ્રિક ઓક્સાઇડ. નાઇટ્રસ ઓક્સાઇડ અને નાઇટ્રિક ઓક્સાઇડ, ખાસ યાદ રાખજો. હજી એક આનું બીજું નામ છે N2O નું, લાફિંગ ગેસ, હાસ્ય વાયુ. કેવો વાયુ? હાસ્ય વાયુ. તો N2O ના 2 નામ ક્યાં છે બીજા? નાઇટ્રસ ઓક્સાઇડ અને હાસ્ય વાયુ. આનું નામ થયું નાઇટ્રિક ઓક્સાઇડ. ચલો, હવે બધાની ભૌતિક અવસ્થા લખીએ. ટોટલ ઓક્સાઇડ કેટલા છે? 6 ઓક્સાઇડ છે. 6 ઓક્સાઇડમાંથી 3 ઓક્સાઇડ વાયુ અવસ્થામાં છે અને 3 ઓક્સાઇડ ઘન અવસ્થામાં છે. આ યાદ રાખવાની ટ્રીક છે. 3 ઓક્સાઇડ વાયુ અવસ્થામાં અને 3 ઓક્સાઇડ ઘન અવસ્થામાં છે. તો આપણે પેલા 2 છે એ વાયુ, G, છેલ્લા 2 છે એ સોલિડ, G, ગેસ, સોલિડ. મેં શું કીધું? 3 વાયુ અવસ્થામાં અને 3 ઘન અવસ્થામાં છે. પણ 3 વાયુ અવસ્થાવાળા હોય તો 3 એ 3 લાઈનમાં નહીં આવે. 3 ઘન અવસ્થાવાળા છે તો એ 3 એ 3 લાઈનમાં આવશે નહીં. તો સ્વાભાવિક છે આ વાયુ, તો આ શું આવશે? સોલિડ ના ગેસ. પછી આ N2O4 છે એ સોલિડ અને લિક્વિડ બંને અવસ્થામાં જોવા મળે છે. ક્લિયર? તો આ શું થઈ એની અવસ્થા, કે કયા ઓક્સાઇડ કયા અવસ્થામાં જોવા મળે છે. ત્યાર પછી એની રંગની વાત કરીએ. આજે 6 ઓક્સાઇડ છે નાઇટ્રોજનના, એમાંથી 2 ઓક્સાઇડ છે એ રંગીન છે. કેટલા? 2 ઓક્સાઇડ. 3 વાળા અને +4 વાળા, આ 2 ઓક્સિડેશન અવસ્થાવાળા ઓક્સાઇડ છે એ કેવા છે? રંગીન, રંગ દર્શાવે છે. જ્યારે અન્ય ઓક્સાઇડ છે એ રંગ દર્શાવતા નથી. તો 3 વાળા અને 4 વાળા એટલે કોણ થશે? 4 માં તો 2 છે, જો NO2 અને N2O. પણ NO2 છે એ રંગીન જોવા મળશે, આ રંગવિહીન છે. તો 3 વાળા અને 4 વાળા એ 2 કેવા છે? રંગીન. બાકીના બધા છે એ રંગવિહીન. તો આ 2ના રંગની આપણે વાત કરવી હોય, N2O3 અને NO2, 2 પ્રકારના રંગ છે, બ્લુ અને બ્રાઉન. 3 અને 4 માંથી પહેલા કોણ આવે છે? 3, અને પછી આવે છે 4. આ જો એવી ખબર હોય કે નાઇટ્રોજનના ઓક્સાઇડ છે એમાંથી 2 ઓક્સાઇડ છે એ રંગીન છે, 3 અને 4 વાળા. એટલે કે N2O3 અને NO2 બે રંગીન છે. એનો રંગ ખબર હોય પણ બેનો રંગ છે એ એક્સચેન્જ થઈ જાય, આડાહવડો થઈ જાય. પણ તો હું તમને ટ્રીક આપું છું, 3 અને 4, 3 પહેલા આવે, 4 પછી આવે. તો બ્લુ અને બ્રાઉનમાં આલ્ફાબેટ પ્રમાણે જોઈએ તો પહેલા કોણ આવે? પહેલા તો બંનેમાં B અક્ષર જ આવે છે, બ્લુ અને બ્રાઉન. બીજો અક્ષર જોઈએ, બ્લુમાં શું આવશે? L, અને બ્રાઉનમાં શું આવશે? R. તો L પહેલા આવે કે R પહેલા આવે? ABCD આવડે છે ને? શું આવશે? L. તો N2O3 છે એનો રંગ કેવો થશે? બ્લુ. બ્લુ ચોકથી લખ્યું છે, બ્લુ રંગ છે એટલા માટે મેં બ્લુ ચોકથી લખ્યું છે? ના, એવું નથી. તો અહીંયા મારે બ્રાઉન ચોક ગોતવા જવો પડે ને. NO2 છે તે બ્રાઉન રંગનું જોવા મળશે. બ્લુ એટલે ભૂરો અથવા વાદળી, અને બ્રાઉન એટલે કથ્થઈ રંગ. કેવો રંગ? કથ્થઈ રંગ. જ્યારે બાકીના બધા જે છે એ રંગવિહીન, કલરલેસ. શું લખ્યું છે આ?
કલરલેસ, કલરલેસ, કલરલેસ. ઘણા બોલે રંગલેસ, રંગ ગુજરાતી અને લેસ છે એ ઇંગ્લિશ શબ્દ, રંગલેસ. તો બાકીના બધા છે એ રંગવિહીન છે. અને બે જે છે 3 અને 4 વાળા એ બે કેવા છે? રંગીન, બ્લુ અને બ્રાઉન રંગ જોવા મળે છે. ત્યાર પછી એસિડિકતા બેઝિકતાની તટસ્થતાની વાત કરીએ. આપણે એસિડિક ઓક્સાઇડ છે, નાઇટ્રોજનના ઓક્સાઇડ વિચારો, નાઇટ્રોજનના ઓક્સાઇડ કેવા? એસિડિક કે બેઝિક? અને તમને એ ખબર કેમ પડે કે એસિડિક છે કે બેઝિક છે? પાણી સાથે પ્રક્રિયા કરીએ, એસિડ આપે તો એસિડિક, પાણી સાથે પ્રક્રિયા કરતા બેઝ આપે તો બેઝિક. તો નાઇટ્રોજનનો ઓક્સાઇડ તમે વિચારો, પાણી સાથે પ્રક્રિયા કરીએ, આ બધા અત્યારે નહીં, તમારી પાસે જે અત્યાર સુધીનું નોલેજ હતું એની ઉપરથી તમે આઈડિયા લગાડો છે કે નાઇટ્રોજનનો ઓક્સાઇડ છે કેવો હતો. આપણે વાત કરી હતી નાઇટ્રોજનની અનિયમિતતામાં, નાઇટ્રોજન તે જ સમૂહના અન્ય સભ્યોથી કઈ રીતે જુદું પડે છે. ફેમિલી, હમણાં આપણે સ્ટાર્ટિંગમાં વાત કરી ફેમિલી, નાઇટ્રોજનનું આખું ફેમિલી છે, એમાંથી નાઇટ્રોજન પોતે કંઈક એ જ ફેમિલીથી અલગ પડે છે. ચાલો, તો એસિડિક પ્રથમ બે ઓક્સાઇડ છે +1 અને +2 વાળા ઓક્સાઇડ. શું? +1 અને +2 વાળા બંને ઓક્સાઇડ છે તે તટસ્થ. પેલા બે ઓક્સાઇડ છે કેવા છે? તટસ્થ. આપણે અહીંયા લખીએ છીએ તટસ્થ. બાકીના બધા ઓક્સાઇડ છે એ સ્વભાવે એસિડિક. એનો મતલબ કે પેલા બે +1 અને +2 વાળા બે ઓક્સાઇડ સિવાય બાકીના કોઈ પણ ઓક્સાઇડ તમે નાઇટ્રોજનના લ્યો, બધાની પાણી સાથે પ્રક્રિયા કરતા આપણને જે તે એસિડ મળે છે એમ કહી શકાય. કેવા ઓક્સાઇડ થયા? એસિડિક. પેલા બે કેવા છે? તટસ્થ. પેલા બે તટસ્થ, બાકી બધા છે કેવા છે? એસિડિક. તો જો કેટલી વસ્તુ જોઈ, એક અવસ્થા, ઘન અને વાયુમાંથી કઈ અવસ્થામાં જોવા મળે છે, પછી એક રંગની વાત કરી અને એસિડિકતા અને તટસ્થતાની. ચાલો, ત્યાર પછી હવે આપણે જોઈએ એની બનાવટ. બધા ઓક્સાઇડ છે તેની બનાવટ. એટલે એમાં પહેલે જોઈએ બધા ઓક્સાઇડની બનાવટ. એમાં N2O હાસ્ય વાયુ, તમે લેબમાં અથવા તો નાની લેબ રાખી, બહુ નાની લેબ, અથવા તો NH4NO3 છે ને બીકરમાં તમે સળગાવો, પછી એની સ્મેલ તમે લ્યો, NH4NO3 એટલે એમોનિયમ નાઇટ્રેટ, એને તમે સળગાવો. કોને સળગાવવાની વાત કરીએ છીએ? NH4NO3 એમોનિયમ નાઇટ્રેટ. શું કહેવાય? એમોનિયમ નાઇટ્રેટ. એને તમે સળગાવો, ગરમ કરો. ગરમ કરશો એટલે એમાંથી એક આમ બાષ્પ નીકળશે, વાયુ નીકળશે. એટલે વાયુ નીકળશે એટલે ઓટોમેટિકલી તમે છે એ હસવા માંડશો. અત્યાર સુધી આપણે સાંભળ્યું હોય કે હાસ્ય વાયુ છે, પેલું મૂવી જે હતું હાઉસફુલ, પેલું, એમાં લાસ્ટમાં છેલ્લે જે એન્ડિંગ પાર્ટ છે એમાં આવે છે સિલિન્ડર છેલ્લે એસીમાંથી જે એરનો આવતો હોય પ્યુરિફાયર માટે અને ફ્રેગનન્ટ્સ છે એના માટેની જે સિલિન્ડર છે એ રાખ્યો હોય છે, તો એમાં N2O છે એનો સિલિન્ડર ચડી જાય છે અને એસીમાંથી બધામાંથી N2O આવે છે. તો હોલમાં જે કાંઈ વ્યક્તિ છે એ બધા હસવા માંડે છે. તો ત્યારે એવું થાય કે આવું કાંઈ ન હોય, આવું ખોટું હોય નહીં. N2O વાયુ છે એનાથી બધા હસવા જ માંડે. જેમ અશ્રુવાયુ છે, ટીયર ગેસ છે, એમાંથી આપણે એવું તમે સાંભળ્યું હોય, ટીયર એટલે આંસુ, એટલે વ્યક્તિ છે એ રડવા માંડે. એટલે એ રડતા નથી, આંખમાંથી છે એ પાણી નીકળે છે. ટીયર ગેસને કારણે આંખ છે એ બળે છે એટલે એનામાંથી પાણી નીકળે છે. તો એ જ રીતે NH4NO3 એમોનિયમ નાઇટ્રેટ, એને તમે ગરમ કરો એટલે હાસ્ય વાયુ N2O પ્લસ H2O. બેલેન્સ તો તમારે જાતે જ કરવાની છે, બેલેન્સ કરજો. ટેક્સ્ટબુકમાં તો આપેલી જ છે, બેલેન્સની કાંઈ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એક્ઝામમાં લખવી જરૂરી છે ને. અત્યારે સમજવું બેલેન્સની કાંઈ જરૂર નથી. ચાલો, પછી બીજી બનાવટ. કોની બનાવટ? નાઇટ્રિક ઓક્સાઇડ. નાઇટ્રિક ઓક્સાઇડની બનાવટ થોડીક અટપટી છે. બધામાં આપણે આમ કરીએ એટલે શું છે, ચોક મારે પીળો ચોક પાછો હાથમાં લેવો નહીં. NH4NO3 એમોનિયમ નાઇટ્રેટ છે, એની ગરમ કરીએ એટલે N2O મળશે, હાસ્ય હોય. ચાલો, હવે આપણે શું બનાવવું છે? નાઇટ્રિક ઓક્સાઇડ. તો NaNO2 નાઇટ્રાઇટ, સોડિયમ નાઇટ્રાઇટ, NaNO2 એની કોની સાથે પ્રક્રિયા? NaNO2 ની તાજું બનાવેલું ફેરસ સલ્ફેટ, તાજું બનાવેલું, લેબોરેટરીમાં FeSO પર તૈયાર હોય એ લેવાનું નથી, પણ કેવું? તાજું બનાવેલું ફેરસ સલ્ફેટ, એટલે કે FeSO4, તાજું બનાવેલું ફેરસ સલ્ફેટ. એની અંદર સલ્ફ્યુરિક એસિડ એડ કરવામાં આવે. શું એડ કરતા? સલ્ફ્યુરિક એસિડ. સોડિયમ નાઇટ્રાઇટ, તાજું બનાવેલું ફેરસ સલ્ફેટ,
એની અંદર સલ્ફ્યુરિક એસિડ એડ કરીએ એટલે આપણને જો એ જ રીતે લખજો NaNO2 છે, હું કહેતો જાઉં છું કઈ રીતે. NaNO2 છે એમાંથી સોડિયમ અને NO2 છે, તો NO2 એટલે કે આમાંથી આપણને NO મળશે, નાઇટ્રિક ઓક્સાઇડ. શું મળશે? નાઇટ્રિક ઓક્સાઇડ. હવે Na પ્લસ વધ્યું છે, Na પ્લસ. H2SO4 છે એમાં કયા બે આયન હોય? H પ્લસ અને HSO4 માઇનસ, બાય સલ્ફેટ. તો એ સોડિયમ પ્લસ છે એ બાય સલ્ફેટ સાથે જોડાશે અને NaHSO4. તો આ બે શેમાંથી આવ્યા છે? સોડિયમ NaHSO4 માં કન્વર્ટ થયું અને NO2 છે એમાંથી NO વાયુ આપણને મળે છે. ચલો ફેરસ સલ્ફેટ છે, વિચારો ફેરસ સલ્ફેટ કેમાં કન્વર્ટ થશે? ફેરિક સલ્ફેટમાં. કેવો? ફેરિક સલ્ફેટ. તો ફેરિક સલ્ફેટનું સૂત્ર શું થાય? Fe2SO4 થ્રાઇસ. શું? Fe2SO4 થ્રાઇસ. ફેરસ સલ્ફેટ ફેરિક સલ્ફેટમાં. H2SO4 છે સલ્ફ્યુરિક એસિડ પ્રબળ ભેજ શોષક છે એટલે પાણી છૂટવું પડશે, H2O. ચાલો હવે અહીંયા વિચારો, FeSO4 છે ને આપણે ફેરસ કીધું. ફેરસ શા માટે કીધું છે? Fe ની ઓક્સિડેશન અવસ્થા કેટલી થાય છે એમાં જોવો છે. SO4 ની કેટલી હોય? -2. તો અહીંયા Fe ની કેટલી થશે? +2. અહીંયા Fe ની કેટલી થશે? +3. યાદ કરો, Fe +2, Fe +3. ઓછી ઓક્સિડેશન અવસ્થા હોય તો અસ પ્રત્યય આવે, વધુ ઓક્સિડેશન અવસ્થા હોય તો ઇક પ્રત્યય આવે. અહીંયા ઓછી ઓક્સિડેશન અવસ્થા છે ફેરસ અને અહીંયા વધુ છે ફેરિક. ફેરસ અને ફેરિક, ફેરસ ઓક્સાઇડ અને સોરી ફેરસ સલ્ફેટ અને ફેરિક સલ્ફેટમાં કન્વર્ટ થશે. તો NaNO2 છે જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આના જેવી જ સેમ રિએક્શન આપણે હજી HNO3 માં આવશે. NaNO2 એક આમાં યાદ રાખવા જેવી બાબત, તાજો બનાવેલો ફેરસ સલ્ફેટ એ એડ કરીએ ત્યારે જ આપણે આ રિએક્શન છે એ કરી શકીએ. તો ત્યાર પછી N2O3 ની બનાવટ. N2O3 એટલે કયો છે? +3 વાળો ઓક્સાઇડ છે. તો +3 વાળો ઓક્સાઇડ છે +2 અને +4 વાળા ઓક્સાઇડની મદદથી બનાવી શકાય. કોની મદદથી બનાવી શકાય? +2 અને +4 વાળા ઓક્સાઇડની મદદથી બનાવી શકાય. +2 વાળો ઓક્સાઇડ એટલે કયો થશે? NO. તો કઈ રીતે યાદ રાખવાનું? +2 વાળો ઓક્સાઇડ અને કોની મદદથી? +4 વાળો ઓક્સાઇડ N2O4. +2 અને +4 વાળા ઓક્સાઇડની મદદથી એ બંનેને આપણે ગરમ કરીએ 250 કેલ્વિન તાપમાને, 250 કેલ્વિન. કેટલું? 250 કેલ્વિને આપણે ગરમ કરીએ તો N2O3 માં કન્વર્ટ થશે, નાઇટ્રોજન ટ્રાયોક્સાઇડ N2O3. +2 અને +4 વાળા ઓક્સાઇડ લેવાના અને એમાંથી આપણને +3 વાળો નાઇટ્રોજનનો ઓક્સાઇડ છે આપણને મળશે. ત્યાર પછી NO2 નાઇટ્રોજન ડાયોક્સાઇડ, વેરી વેલ નોન રિએક્શન. કોઈ પણ ધાતુના નાઇટ્રેટ હોય, કોઈ પણ એટલે અમુક ધાતુના નાઇટ્રેટમાંથી ન થાય પણ મોસ્ટલી થાય. કોઈ પણ ધાતુના નાઇટ્રેટ છે એને તમે ગરમ કરો. અહીંયા આપણે ધારો કે લીડ નાઇટ્રેટ લઈએ. શું લઈએ? લીડ નાઇટ્રેટ. એટલે શું થશે? PbNO3 ટ્વાઇસ, PbNO3 ટ્વાઇસ. લીડ નાઇટ્રેટની 673 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા, 673 કેલ્વિન. ચાલો લીડ નાઇટ્રેટ છે, નાઇટ્રેટને કારણે NO2 વાયુ છૂટવો પડશે પણ લેડ છે એ કેમાં કન્વર્ટ થશે એ તમારે વિચારવાનું. કેમાં કન્વર્ટ થાય? લેડનો ઓક્સાઇડ એટલે શું થશે? PbO. નાઇટ્રેટ છે એટલે શું રિલીઝ થશે? NO2. અને બેલેન્સિંગ કરવા માટે વધુ ઘટો ઓક્સિજન છે એ છૂટવો પડશે. તો PbNO3 લેડ નાઇટ્રેટને આપણે ગરમ કરીએ 673 કેલ્વિન તાપમાને શું મળશે? PbO અને NO2. ચાલો ત્યાર પછી N2O4 ડાય નાઇટ્રોજન ટેટ્રોક્સાઇડ. એમાંથી 2 કોમન કાઢો છે, 2 કોમન કાઢો તો શું વધશે? NO2. તો એનો મતલબ કે NO2 આપણે લઈએ, શું લઈએ? NO2. કેટલા મોલ લીધા આપણે? 2 મોલ NO2 લઈએ, 2 મોલ NO2. શેમાં કન્વર્ટ થશે? N2O4 માં. કઈ રીતે બને જો? ચાલો NO2 છે એ કઈ અવસ્થામાં છે? NO2 છે કઈ અવસ્થામાં છે? વાયુ અવસ્થામાં છે. હવે એમાંથી આપણે કન્વર્ટ કરવું છે N2O4. તો N2O4 કેવો છે? ઘન અથવા પ્રવાહી છે. તો ચોખ્ખું જ છે, NO2 માંથી આપણે N2O4 બનાવવું છે, વાયુમાંથી ઘન અથવા પ્રવાહી બનાવવું છે. તો વાયુને પ્રવાહીમાં કન્વર્ટ કરવું, શું ગરમ કરવાનું કે ઠંડો પાડવાનો? શું કરવાનું? ગરમ કરવાનો, એમ ને? ઠંડો કરીએ આપણે. NO2 આપણે અહીં લખીએ. NO2 કઈ અવસ્થામાં છે? વાયુ અવસ્થામાં. આ ધારો કે આપણે ઘન અથવા પ્રવાહી અવસ્થામાં છે. તો NO2 છે એને આપણે ઠંડો પાડીએ એટલે શેમાં કન્વર્ટ થશે? ઘન અથવા પ્રવાહી. વધારે ઠંડો પાડો તો ઘનમાં કન્વર્ટ થાય. આમાંથી પાછું આ બનાવવું હોય તો શું કરવાનું? ગરમ કરવાનું. તો NO2 છે એમાંથી આપણને શું મળે? N2O4. તો એ જ રીતે N2O5.
નાઇટ્રોજન પેન્ટોક્સાઇડ આપણે બનાવવું છે. એમાં નાઇટ્રોજનની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? +5. તો યાદ રાખજો +5 વાળો આપણે નાઇટ્રોજનનો કોઈ એસિડ લ્યો, એમાંથી બને નાઇટ્રોજનનો એસિડ +5 વાળો કયો? HNO3. HNO3. જો આમાં ઓક્સિજનની કેટલી અવસ્થા થાય? -6. હાઇડ્રોજનની 1. તો નાઇટ્રોજનની કેટલી વધી? +5. +5 વાળો નાઇટ્રોજનનો એસિડ અને પ્લસ ફોસ્ફરસનો +5 વાળો ઓક્સાઇડ. જોજો સમજજો, નાઇટ્રોજનનો +5 વાળો યાદ રાખવા માટેની ટ્રીક છે. આવું ક્યાંય લખવાનું ન હોય, આપણે તો ખાલી રિએક્શન સાથે જ લેવા દેવા છે, પણ રિએક્શન ઇમ્પોર્ટન્ટ છે. કઈ રીતે યાદ રાખવી? +5 વાળો આપણે નાઇટ્રોજનનો ઓક્સાઇડ બનાવવો છે, તો આપણે +5 વાળો નાઇટ્રોજનનો એક એસિડ લીધો અને ફોસ્ફરસનો +5 વાળો ઓક્સાઇડ. એટલે ફોસ્ફરસના બે ઓક્સાઇડ છે, P4O6 ને P4O10. ક્યાં બે ઓક્સાઇડ છે? P4O6 અને P4O10. ફોસ્ફરસ ટ્રાયોક્સાઇડ અને આ ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ. ફોસ્ફરસ ટ્રાયોક્સાઇડ, ફોસ્ફરસ પેન્ટ. આમાંથી 2 કોમન કાઢો. 2 કોમન કાઢીએ એટલે શું થશે? P2O3. 3 આવ્યું ફોસ્ફરસ ટ્રાયોક્સાઇડ. આમાંથી 2 કોમન કાઢો. P2O5 ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ. ચાલો, તો HNO3 છે એની કોની સાથે પ્રક્રિયા કરીએ? ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ. P4O10 સાથે આપણે પ્રક્રિયા કરીએ. જરૂર પડે તો ગરમ કરવાની. HNO3 આમાં નાઇટ્રોજનની +5 અવસ્થા, આમાં ફોસ્ફરસની +5 વાળી અવસ્થા. તો નાઇટ્રિક એસિડ છે એની ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ આપણે એની સાથે પ્રક્રિયા કરીએ તો HPO3 પ્લસ N2O5. શું? HPO3 HPO3 માં ફોસ્ફરસની ઓક્સિડેશન અવસ્થા કેટલી? આની કેટલી? -6. આની +1 કેટલી થશે? કેલ્ક્યુલેટ કરો. એનું નામ આપણે લખવું હોય, HPO3 નું નામ મેટા ફોસ્ફોરિક એસિડ. શું? મેટા, બોલતા રહેજો મનમાં, મેટા ફોસ્ફોરિક એસિડ. શું થશે? મેટા ફોસ્ફોરિક એસિડ. તો આપણે આ રીતે બધા ઓક્સાઇડ છે એ બનાવી શકીએ. ફરીથી જોઈએ, એમોનિયમ નાઇટ્રેટ છે એને તમે ગરમ કરો. કોને ગરમ કર્યું છે આપણે? એમોનિયમ નાઇટ્રેટ. તો શું મળશે આપણને? N2O. એને NO2 તાજું બનાવેલું ફ્રેશ સલ્ફેટ એની સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરીએ, નાઇટ્રિક ઓક્સાઇડ. +3 વાળો બનાવવો છે તો +2 અને +3 વાળા +4 વાળાની મદદથી બનાવી શકાય, N2O3. NO2 બનાવવો છે, કોઈ પણ ધાતુના નાઇટ્રેટ છે એને તમે ગરમ કરો એટલે આપણને શું મળશે? NO2. N2O4 બનાવવું છે તો એમાંથી 2 કોમન કાઢો એટલે શું વધે? NO2. તો 2 મોલ NO2 લ્યો, એની મદદથી N2O4 બનાવી શકાય. +5 વાળો બનાવવો છે તો +5 વાળો ફોસ્ફરસનો ઓક્સાઇડ અને +5 વાળો નાઇટ્રોજનનો એસિડ લઈએ, એમાંથી N2O5 બનાવી શકાય. તો આ શેની વાત થઈ? આપણે નાઇટ્રોજનના ઓક્સાઇડ. ચલો, વ્યવસ્થિત આનો સ્ક્રીનશોટ લઈ લો અને હોમવર્કમાં આ જે ઓક્સાઇડ છે એ લખજો. આ ટેબલ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. 5 વખત તો ઓછામાં ઓછું લખજો અને હોમવર્કમાં જે કાંઈ આવ્યું છે 2 વખત કે છે એ 2 વખત જમા કરાવવાનું, બાકીનું લખજો.